ओके चलो दिव्य रात में आई गया बेटा। चलो अब स्टार्ट करिए जी, जोरदार टॉपिक चाहिए। अब जो एक पण जणो गैरहाजर रहेशे ना तो एनું તો આઈ બન્યું છે, સીધો પેરેન્ટ જોડે ફોન કરીશ ને તો ફોન ના ઉપાડે તો આઈ બન્યું, સતત ફોન કરે રાખીશ, બરાબર છે? ચલો ઓકે તો સ્ટાર્ટ કરું છું। चलो मस्त मजा नो लास्ट टॉपिक छो। चलो स्क्रीन में दिखाओ बेटा। स्क्रीन में दिखाओ बेटा। हाँ सर। ओके चलो तो हवे ध्यान में रखो बेटा। हवे आपणे अलिंग भाई शुं कर्युं भाई, कयुं तापमान सर राखवुं जोईए अने कयुं तापमान ना रखाय सर, અને સર કયો ગુડ રિડ્યુસિંગ એજન્ટ છે? તો વાયકે સરે આને સમજાવવા માટે બહુ જોરદાર ટ્રિક લાયા છે। તમારી ચોપડીમાં ગ્રાફ જોશો ને તો તમને સમજણની પણ શું કહેવા માંગે છે। તો વાયકે સરે આ ગ્રાફને સમજાવવા માટે અલગ રીતથી બીજો ગ્રાફ દોર્યો। ચલો બીજો ગ્રાફ દોર્યો, અહીંયા ધ્યાન રાખજો સર, આ લીધું વાયકે સરે, આ લીધું વાયકે સરે વાય અક્ષ। चलो वाय अक्ष पर वाई के सर शू लीधु, डेल्टा जी लीधु जो, अरे सर डेल्टा जी हमेशा नेगेटिव राखवानुं, बराबर? डेल्टा जी नेगेटिव राखवानुं सर, वधारे में वधारे नेगेटिव होवुं जोईए सर। तो जो अहींथी चालू करू सर, जीरो थी नीचे सर, जीरो थी नीचे सर, बराबर छे? चलो सर वाई के सर बे मेटल लीधी, मेटल वाय अने मेटल एक्स लीधी मैं, ध्यान में रखजो। અને સર તાપમાન લીધા સર, તાપમાન જો 300 400, તાપમાન 900 કેલ્વિન સર, ધ્યાનમાં રાખજો। વાત ભઠ્ઠી તમને ખબર છે, વાત ભઠ્ઠીમાં સર 2200 કેલ્વિન તાપમાન જાય, આ તો તાપમાન લાવવું બહુ અઘરી વસ્તુ છે ભાઈ। ચલો વાક્ય સર જોડે બે ગ્રાફ છે, અહીંયા ધ્યાનમાં રાખજો બેટા, બરાબર? ચલો એક ગ્રાફ મેં આમ કે નામ આ દોર્યો સર, આ ગ્રાફ દોર્યો સર, અને બીજો ગ્રાફ સર અહીંયા દોર્યો આમ કે નામ સર। चलो डन सर। चलो पहला मैं छेद्यू सर, अहीं छेद्यू, एक अहीं छेद्यू, एक अहीं छेद्यू, एक तीजु अहीं छेद्यू जो। हाँ सर आ बिंदु ए बन्ने माटे, बन्ने माटे डेल्टा जी सर नेगेटिव, और बन्ने माटे डेल्टा जी एक सरखा थया, जो थया सरखा, थया सरखा, ध्यान में राखजो। वाई के सर कई प्रक्रिया लखी छे सर, ऑक्साइड बनावानी सर, सर आ एक्स मेटल माथी सर एक्स ऑक्साइड बने सर, तो एना जुदा जुदा तापमाने सर डेल्टा जी ना मूल्य जुदा जुदा तापमाने अलग अलग होय ने, जोयुं तुं हमणां रूम टेम्परेचर सर 300 केल्विन 600 केल्विन डेल्टा जी ना वेल्यू बदलाता था ने सर। हा ए बधुं ए बधुं आगळ उदाहरण समझाता कि रमतकरण हता समझाय। चलो सर हवे सर आ आ धातु छे, आ धातु, चलो आ धातु ए सर कलर चेंज करिए, कलर चेंज करिए, चलो ग्रीन माटे ने सर, बराबर छे? अहीं वेल्यू थोड़ी वधा थई गई, चलो ओके। हवे सर अहीं कण आपणे नाम आपी दीधा सर, ए बिंदु अने बी बिंदु सर, ए बी लाइन पर जुओ जो सर कोनुं मूल्य सर वधारे ऋण छे, चेक करो भाई, બરાબર? સર એક્સ મેટલ નું મૂલ્ય છે સર -500 સર, અને બી નું મૂલ્ય સર -900 -800 સર, એ બી માટે જોઈ લીધું છે ને? હવે એ વાય કે સર બે ફેરવા દો, કેસ નંબર 1 સર, એ બી લાઈન શું હતું સર, એક્સ માંથી એક ઓક્સાઇડ બને સર -500 હતું સર, અને વાય માંથી વાય ઓક્સાઇડ બને સર -900 હતું। હવે સર આ બંને માંથી કોઈ એક પ્રક્રિયાને રિવર્સ કરો સર, રિવર્સ કરવાનો વાંધો નહીં સર, પણ સર ડેલ્ટા જી નેગેટિવ રહેવું જોઈએ સર, તો સર આને 800 જ નહીં સર, આને 800 જ નહીં, વધારે નેગેટિવ વાળા। તો જો વાય કે સર શું કર્યું ભાઈ, વાય નું વાય ઓક્સાઇડ રાખ્યું, એક્સ ઓક્સાઇડ સર, તો આમાં શું થયું સર બોલો તો સર, સર વાય નું બલિદાન લેવાઈ ગયું, જો વાય માંથી ઓક્સાઇડ બન્યો અને ઓક્સાઇડ માંથી મેટલ બની, અને ડેલ્ટા જી સર માઇનસ આવ્યો, અને સર જો સર આ પ્રક્રિયા મેળવવા માટે સર વાય સેક્રિફિશિયલ બનશે, અને તાપમાન જો સર કયું તાપમાન બેસ્ટ રહેશે જો એ પણ એને કહી દીધું, જો
સર એમ કરીને ગ્રાફ નીચે લાવશો. આ જો તાપમાન સર 300 કેલ્વિન સર, રૂમ ટેમ્પરેચર ઇઝી રહેશે નો ડાઉટ. અહીંયા એક ધાતુ બીજી ધાતુનું સર બલિદાન આપશે, પણ એક વસ્તુ સર તાપમાન કયું સુટેબલ રહેશે સર? સર આ સીડી તાપમાન લીધું તો હવે ધ્યાનમાં રાખો, દાખલા તરીકે સર મારો માઇનસ સેક્રિફિશિયલ નહીં બનાવું સર, મારે એક્સ ના એક્સ મારી સસ્તી ધાતુ રહેશે, તો સર એના માટે ટેમ્પરેચર આવી જશે. જો હવે સીડી માટે જુઓ સર, સીડી માટે વાય ની વેલ્યુ સર આટલી છે અને એક્સ ની વેલ્યુ સર આટલી છે, તો કોને અડવાની સર? એક્સ ને ના અડતા સર, એક્સ ને એમનું એમ રાખવાનું સર, વાય ને રિવર્સ કરી દો સર. તો આ રીજો આ વાયકેશન નું સૂત્ર છે, બોલો મળ્યું. પણ તાપમાન કેવું રાખવાનું સર? 900 કેલ્વિન છે સર. હવે સર દર વખતે સર આ તો લોચા થઈ ગયા સર, એક ધાતુ માટે બીજી ધાતુનું સર બલિદાન આપવું પડે. અલિંગ હામે સર પેલા તો આપણને તાપમાન કયું છે સર? મસ્ત લાવી દીધું. જો કયું તાપમાન સર સુટેબલ છે એનું શોધ કરી નાખીજો, બાકી તાપમાન તો સર છે કઈથી આટલો સુધી જાય સર. કોઈ પણ ધાતુના જુદા જુદા તાપમાન એવો ગ્રાફ દોરાઈ ગયો સર, અને સસ્તી ધાતુના સર ઓક્સાઇડ માટે અને મોંઘી ધાતુ માટે સર આ ગ્રાફ દોરી દેવાનો, અને ગ્રાફ દોર્યા પછી તમને ખબર પડી જાય કઈ વસ્તુ સારી છે. હવે આપણા આર્યનેશ ભાઈએ નક્કી કર્યું સર, આ તો સારું, દર વખતે એક ધાતુ માટે બીજી ધાતુ, એણે એક કામ કર્યું સર, દુનિયામાં સૌથી સસ્તો પદાર્થ સર કોલસો સર, કાર્બન સર. અને સર કાર્બનમાં એક લાક્ષણિકતા છે, જો સર ઓક્સિજન નું પ્રમાણ વધારે રાખો ને સર કાર્બન ડાયોક્સાઇડ મળે છે, અને ઓછું રાખો તો કાર્બન મોનોક્સાઇડ બને છે. અને બીજી વસ્તુ સર, જો આમાં એન્ટ્રોપીનું મૂલ્ય સર લગભગ સરખું થાય સર, ઝીરો થાય, અને ડેલ્ટા એસ સર ગ્રેટર ધેન ઝીરો થાય સર, તો ડેલ્ટા જી કેવું થાય સર? મોર ધેન લેસ ધેન. જો સૂત્ર આ રહ્યું સર, ડેલ્ટા એસ સર ઝીરો થાય સર તો બાદ બાકી કરવાનું સર ઓછું થાય, જો તાપમાનને સર મદદ કરે સર. હવે એનો ગ્રાફ આવો છે, જો ધ્યાનમાં રાખજો સર. સર આ કાર્બન ડાયોક્સાઇડ છે, આ કાર્બન ડાયોક્સાઇડ નો ગ્રાફ છે સર, આ કાર્બન મોનોક્સાઇડ નો ગ્રાફ છે સર, અને સર આ આપણી ધાતુ નો ગ્રાફ છે. બોલો હવે તમને ખબર પડી જાય શું કરવું સર, બરાબર છે? ચલો એ બિંદુએ તાપમાન ઓછું છે અને બી બિંદુએ તાપમાન વધુ છે સર, તો એ તાપમાન કોણ સર સુટેબલ રહેશે સર? બોલો તો સર. સર કાર્બન મોનોક્સાઇડ, એટલે ઓક્સિજન નું પ્રમાણ ઓછું રાખજો હોય, બોલો થાય કે ના થાય? અને સર આને રિવર્સ કરવાનું થાય કે ના થાય સર? બરાબર સર, સૌથી સારામાં સારી પદ્ધતિ સર, બરાબર સર, મજા પડી જાય પદ્ધતિ આવે સર. જો સર બી બિંદુ પછી, સર બી બિંદુ પછી કોઈ પણ તાપમાન લો સર, તો સર ધાતુ મળશે, જો તમને ધાતુ મળશે સર, કારણ કે અહીંયા ધાતુ નું માઇનસ નેગેટિવ એટલે એમ તો અડાય નહીં સર. બોલો સમજણ પડી સર? બરાબર સર, જો સર આ તાપમાન થી સર વધારે તાપમાન રાખો, થોડુંક તાપમાન રાખો સર, તો શું થશે? બોલો સર, આનો ડેલ્ટા જી જો નેગેટિવ થઈ જાય, જો ગ્રાફમાં સમજણ પડે છે ને ભાઈ, આપણો ડેલ્ટા જી નેગેટિવ રહેવો જોઈએ સર. એ બિંદુ થી સર તમે નીચે જાઓ સર, એટલે શું થાય? બોલો સર, કોનો નેગેટિવ આવે સર? આનો નેગેટિવ થઈ જાય, જો કાર્બન મોનોક્સાઇડ સર, અને બી બિંદુએ સર કાર્બન ડાયોક્સાઇડ સર વ્યવસ્થિત રહેજો. બોલો સમજણ પડી ગઈ, મસ્ત મજાનો. અને કાર્બન સર જાય તો આપણને કઈ વાંધો આવે નહીં. બોલો સમજણ પડી. બોલો આપણો ટાર્ગેટ આજનો પૂરો થયો સર, અલિંગમ આકૃતિ. બોલો કોઈને કઈ ક્વેશ્ચન થતો હોય પૂછો બેટા. એ બિંદુ પણ આપણા માટે સારું કહેવાય, બી બિંદુ સારું કહેવાય સર. બી બિંદુ થી આગળ જાઓ સર, બરાબર સર, તો સર શું કરવાનું સર? ઓક્સિજન નું પ્રમાણ વધારી દેવાનું સર. અને એ બિંદુ થી આગળ જાઓ તો સર શું કરવાનું? ઓક્સિજન નું પ્રમાણ ધ્યાનમાં રાખવાનું, વધવું ના જોઈએ, એની તો લોચા. બોલો મસ્ત મજાનું સૂત્ર આવ્યું ભાઈ અલિંગમે સર. અલિંગમની આ શોધ પછી સર મેટલર્જીમાં જોરદાર ક્રાંતિ આવી સર.
અને ધાતુઓનું પ્રમાણસર દુનિયામાં વધવા માંડ્યું, ધાતુઓના પ્રમાણસર વધવાથી સર ધાતુઓનો ભાવ ઘટવા માંડ્યો સર. બોલો, ડન, બોલો, કેટલા પેજ ચલાયા આજે, બોલો છો બેટા? પાઠ્યપુસ્તક ખુલ્લું રાખો, કહું છું તમને બેટા, બરાબર છે? પાઠ્યપુસ્તક હું પણ લઈ લઉં બેટા, મારી પણ પાઠ્યપુસ્તક નથી, આવી ગયું પાઠ્યપુસ્તક. પેજ નંબર 157, આ 157 માં આકૃતિ જોજો સર. એને અલિંગ સામે તો હવે 30 ધાતુ માટે ગ્રાફ દોર્યો, 30 ધાતુઓનું કમ્પેરિઝન કર્યું હતું ભાઈ, હવે તમને આવડશે સર, બરાબર. પછી 158 માં અલિંગ સામે ની આકૃતિઓ સમજૂતી તમારે એ બોક્સમાં બનાવેલું જોવાનું છે. કોયરો 6.1, 6.2, 6.3 આવડવા જોઈએ. ચલો ડન, હવે તમારે વાંચવાનું છે 56, 57, 58 અને 59 ના કોયડા. બોલો, ડન. આ ચેપ્ટર માં વાક્ય સર જેટલું કરાવે એટલું કરવાનું. ચલો, કાલે જેમ છે એમ જ લેક્ચર બેટા.